नमस्कार विद्यार्थी, गुड मॉर्निंग। सुप्रभात। धोरण 12 ની અંદર વિષય જે ગુજરાતી જે આપણે ભણીએ છીએ એમાં પ્રકરણ 3 દમયંતી સ્વયંવર આગળના લાઈવ લેક્ચર ની અંદર આપણે ભણી ગયા છીએ। હવે ભાગ 2 જે આપણો ધોરો છે છેલ્લે આપણે દમયંતી સ્વયંવર ની અંદર વિમુખ રાજા પોતાની પુત્રીને સમજાવતો અને કહે છે કે તારી પરીક્ષા જો એને લેવી હોય દેવોની તો એનો આંખનો પલકારો નહીં હોય, એના વસ્ત્રો જે હશે સ્વચ્છ હશે, આકાશની અંદર ઉભેલા હશે। આ વાત સાંભળી અને કન્યા દમયંતી જે કહી શકાય કે 5 રણરાજા જે દેખાતા હતા ત્યાં પહોંચે છે। ફરીથી આપણે આગળ વધશું અને એની અંદર છઠ્ઠું જે કહી શકાય જે આપણે પૂરું કહ્યું હતું અને સાતમું વલણ જે છે ત્યાં ત્યાં પિતાએ માર્ગ દેખાડ્યો, નારીએ નર શોધી કાઢ્યો, દમયંતી જેમ વરવા જાય તસે ઇન્દ્ર નળ આગળ। પિતાએ માર્ગ દિશા એને બતાવ્યો, રસ્તો બતાવ્યો, ત્યારે નાર નર શોધી કાઢ્યો એટલે દમયંતી એ પુરુષને શોધી કાઢ્યો। દમયંતી જેમ વરવા જાય, દમયંતી જે વરવાળ કરાવવા જાય ત્યારે એવા સમય ઇન્દ્ર પોતાની લોકને આગળ કરે છે, સૌથી પહેલા ઇન્દ્ર દેખાય છે। બીજા એક એક ને આગળ કરે લેવા માલા કંઠ આગળ ધરે, સંચના આવે રે ફરી તવ દમયંતી થઈ ગાભર। હવે એક એક ને આગળ કરે, દમયંતી વરમાળા કરવા જાય ત્યારે એક એક દેવ આગળ થાય છે અને લેવા માલા કંઠ આગળ ધરે। દમયંતી ના હાથમાં જે વરમાળા છે એ વરમાળા પહેરવા માટે થાય અને ચારે દેવો પોતાનો કંઠ જે લોક છે એને આગળ કરે અને એવા પ્રપંચ સંચ ના આવે રે ફરી। સંચ એટલે પ્રપંચ કહેવાય અને પ્રપંચ કરતા ત્યારે એવા સમયે દમયંતી થઈ ગાભરી, ગાભરી એટલે ભયભીત। દમયંતી ફરી પાછી ભયભીત થાય છે ત્યારે એવા સમયે ઇન્દ્રએ મનમાં સાપ્યો હુતાશ, વાંદરાના જેવું વદન, અગ્નિએ જાણ્યું ઇન્દ્રનું કાર, રેછ મુખો થતે મહારાજ। હવે ચારે દેવો એકબીજાને શ્રાપ આપે છે અને શ્રાપ આપે ત્યારે ઇન્દ્રએ મનમાં કોને શ્રાપ આપ્યો? ભૂતાસન, ભૂતાસન એટલે અગ્નિ કહેવાય। અગ્નિ, હવે અગ્નિદેવને કોણે શ્રાપ આપ્યો? તો કે ઇન્દ્ર। શું શ્રાપ આપ્યો? વાંદરાના જેવું વદન, તારું મુખ અગ્નિનું મુખ કેવું થઈ જાય? વાંદરા વદન એટલે મુખ, અગ્નિ કે તારું મુખ કે વાંદરા જેવું થઈ જાય, કોને કીધું? ઇન્દ્ર। અગ્નિએ જાણ્યું ઇન્દ્રનું કાચ, કાચ એટલે કાર્ય અથવા કામ કહી શકાય। અગ્નિને મનોમન વિચાર આવ્યો કે આવું કરનાર કોણ હોય? તો કોઈ ન હોય, ઇન્દ્ર સિવાય કોઈ કામ કરે નહીં। તો અગ્નિદેવે ઇન્દ્રને શું કીધું? રેછમુખો થતો મહારાજ, મહારાજ એટલે ઇન્દ્ર, કે તું રેછમુખો। અગ્નિદેવે ઇન્દ્રને શ્રાપ આપ્યો, બે આગળ રસ્તા આપી દીધા। વરુણે શાપ મનમાં લીધો, જમને માનર મુખો કીધો, ધર્મ અંતર ઇચ્છ્યું એવું વરુણનું મુખ થયું સ્વાંગના। હવે વરુણદેવ કોને શ્રાપ આપ્યો મનમાં? તો કે જમ, જમ એટલે ધર્મ રાજા કહી શકાય, યમરાજ કહી શકાય। જમને શું કીધું? તું માંજર મુખો, માંજર મુખો એટલે કેવો? બિલાડાના મુખ જેવો,
એને માંજર મૂકવો. હવે કે યમરાજ ને તું માંજર મૂકતો થઈ ગયો કે બિલા ને મૂકવા થઈ ગયો બીજા કોણે સાથી તો વરુ. ધર્મ અંતર ઈચ્છ્યું એવું વરુણ નું મુખ થયું સ્વામી. હવે ધર્મરાજ ને ખબર પડી કે આ વરુણ સિવાય કોઈ હોય નહીં એટલે ધર્મરાજ વરુણ ને શ્રાપ આપ્યો કે વરુણ નું મુખ થયું સ્વામી. વરુણ ને કીધું તું જા સ્વાન, સ્વાન એટલે પુત્ર, તું ઈ કે કૂતરા જેવો થઈ ગયો. હવે આગળ રીક્ષ વાંદર સ્વાન માંજર કન્યા કહે વર રૂડા ચાર ઇન્દ્ર રાય વામી એમ ભણે આખા વેશ માન્યો આપણે. હવે દેખાવ કે ચારે જેમ કેવા એક રીક્ષ દેખાય, એક વાંદરા જેવું દેખાય, એક કૂતરા જેવું દેખાય, એક બિલાડા નું મુખ. કન્યાએ કીધું વર રૂડા ચાર. કન્યાએ ધનની કન્યાઓ જે હતી બધે શું કીધું વાહ કેવા સુંદર રીતે ચાર રૂડા રૂપાળા એક વાદશે. ઇન્દ્રરાય માપી એમ ભણે ઇન્દ્રરાય ઇન્દ્ર રાજા તના પે શું આખા વેશ ખાટા વેશ ઈ કાળા વેશ ની અંદર માપી હોય કે તમે ખોટા વેશ શું આવવા માંગે ત્યારે જમ કહે કા હસાવો લોક સાપ પીધા માહે માહે ખો દમયંતી વિચરે વળી સમાન શોભે પંચ. જમ રાજાએ શું કીધું કા હસાવો લોક કે લોકમાં આપણી હાસી માત્ર શું કામ કરાવો છો. સાપ કીધા માહે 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 એટલે અંદરો અંદર કે આપણે એકબીજા અંદરો અંદર સાપ દીધા હો હો કે કે મિથ્યા. કે આ મિથ્યા કે વ્યર્થ કે કે આપણે સાપ દીધા અને દમયંતી વિચરે વળી ધર્મેન્દ્ર વરેમનમાં વિચાર કરીને સમાન શોભે પંચ નહીં પાંચેય ઘર જે શોભાયમાન જે થતા હતા એ એકબીજાને ઓળખી નથી શકતી ત્યારે ધર્મેન્દ્ર કોહોને વળીએ કોહોને ઉવેખીએ વરમાળા કોહોને આરોપીએ જોવા પડ્યા રાજકુમાર એક નળ દેખે નિરાધાર. એ કે આમાં કોને વરવું મારે જ્યારે ધર્મેન્દ્રને વિચાર પડી ગઈ કે મારે કોને વરવું કે અને કોને ઉપેક્ષા કરવી કે કોને ઉપેક્ષા કરવી ઉવે ઉપેક્ષા કરવી વરમાળા કોને કે વરમાળા કોને વાળી ગયા અને હવે જોવા મળ્યા રાજકુમારો જે જોવા મળતા હતા મહાન એમાં એક નળ દેખે દીધા આધાર વગરનો રણરાજા એક જ દેખાય છે. ત્યારે બુદ્ધિવાન નારી છે ઘણું માન કાળે દેવતા ઘણું ચારે ને પૂછે કરી પ્રણામ તમારા તાતના સા સાધના. બુદ્ધિવાન નારી દમયંતી દમયંતી જેમ કહી શકાય કે દેવતાઓના મન માન મુકાવે એવી દમયંતી જે હતી એટલે એને કીધું માન મુકાવે દેવતાઓના પણ માન મુકાવી દીધા. ચારે ને પૂછે ઇન્દ્રરા ઇન્દ્ર વરુણ અગ્નિ અને ધર્મરાજ આ ચારે દેવને પ્રણામ કરી અને એક પછી એકને પૂછે છે તમારા તાતના સા સાધના. તાત એટલે પિતા. તમારા પિતાના નામ શું એક એક નામ જેમ લોભ વિશે ગમ્યોનો પાપ વીરસેન પાંચનો બાપ કન્યા વર્તી કરે ને ધસે સખી સામ જોઈ જોઈ હશે. લોભ લોભ વિશે ગમ્યોનો પાપ ચારે દેવો જેમ કહી શકાય કે લોભ છે દમયંતીને પરણવાનો એટલે વીરસેન પાંચનો બાપ. અમારી જે પાંચેય બાપ હોય તો વીરસેન નરરાજા જેમ કહી શકાય વીરસેન વીરસેન નો પુત્ર હતો એટલે ઇન્દ્રરાજ ઇન્દ્ર વરુણ અગ્નિ યમરાજ આ બધા એમ કીધું કે અમે વીરસેન ના એટલે પુત્ર છું અને વીરસેન કીધું એટલે કન્યા વળતી કરને ધસી સખી સામે જોઈ જોઈ હશે. કન્યા હાથ
આમ ઊંચા કરી કર્ણ હાથ ઊંચા કરી અને એક બીજી શક્તિ સામે જોઈ અને એક બીજી હસે અને હસતાની સાથે સખી કહે શું ઘેલા થયા શું કપટ રૂપને વળગી રહ્યા બીજા પુરુષ રૂપના ખામ સાંભળો કહું દેશ દેશના હવે સખી એક બીજી સામે જોઈ અને હસતી હતી ત્યારે એવા સમય સખીએ કીધું વાહ શું અહીંયા ઘેલા થઈ ગયા શું કપટ રૂપને વળગી કે શું તમારું પ્રપંચ છે કે શું તમારું કે કપટ છે બીજા પુરુષ રૂપના ક્યાંય જેટલા ઉપસ્થિત છે ને બધા રૂપ રૂપના અંબા છે અને આ બધા શું કામ રૂપ રૂપના અંબા નો તમે કાઢા કારણ કે એક માત્ર છે એક રીત થઈ ગયો બિલાડ જેવો છે આમ બધા એકબીજા શ્રાપ આપ્યા હતા મોટા બધા પકડી ગયા હતા એટલે એને બીજા પુરુષ રૂપના સાંભળો તો દેશ દેશના તમે આટલા બધાના એક દેશ દેશના એક નામ કહો અને એમાં દેશ સકળ નરેશના નામ દેશ સકળ નરેશના નામ દાસી કહે વર્ણતી ગુણ ગ્રામ તો એ કન્યાને ન ગમ્યું કોઈ ફરી પંચ નળને જોઈ દેશ દેશના બધા દેશના રાજાઓ હતા એ રાજાઓના વર્ણન દાસી કરે છે ગુણ ગ્રામ થી એમ કહી શકાય કે ગુણોનો સમૂહ એ ગુણોના સમૂહનું જે વર્ણન કરતી હોય તો એ કન્યાને ન ગમ્યું તેમ છતાં પણ કન્યાને ગમતું ન ફરી પંચ નળને ફરી પાંચ નળ રાજાઓને જોવે છે ત્યારે હું નળ પાંચે ઉચરે પણ કન્યા કોહોને નવ વરે નારદજી અંતરિક્ષ આવ્યા ઇન્દ્રાણી આદિ તેલી હું હું આમ કરી અને પોતાને લોક આગળ કરે છે પાંચે ઉચરે ઉચરે એટલે બોલવું કેવું છે પાંચે બોલે કે હું નળ રાજા છું હું નળ છું તેમ છતાં કન્યા કોહોને નવ તેમ છતાં પણ દમયંતી કોઈને મળતી નથી હવે જો ચારે દેવાએ પૂર્ણ માયા દમયંતીને ત્યારે એવા સમય નારદજી અંતરિક્ષ આકાશની અંદર નારદ દેખાય છે નારદની સાથે કોણ છે ધર્મદા લજ્જા પામ્યા લોભ ગણું એ કારજ નારદ હતો હવે ચારે દેવને ચારે ચાર દેવ આવે સ્વયંપતિ એની રૂપ લઈને આવ્યા અને ચારે નાર એટલે ચારે દેવોની પત્ની ગગને તેથી વર્થા આકાશની અંદર એના પતિઓને જોયા અને આકાશમાં પત્નીઓને જોયા ચારે નારને બધા લજ્જા પામ્યા લોભ ગણું લોભના કારણે શરમજનક જે થઈ ને આ કારજ કાર્ય કોણે કર્યું તો કે નારદે કાર્ય કર્યું કન્યાએ તિથિ દેવાંગના એમ જાણીને માન્યા વના અમે અલ્પ જીવ કહું તમો ભારે ખમ ભવના કન્યાએ જોઈ અને દેવાંગના દેવોની સ્ત્રી જેમ કહી શકાય હવે કન્યાએ છે ને દેવોની સ્ત્રીને જોઈ એમ જાણીને મન્યા કાંઈ પણ જાણ્યા વિના એ દેવોની સ્ત્રીને જાણીને શું કીધું અમે અલ્પ જીવ કરો અમે તો ક્ષણ માત્ર તુચ્છ કહેવાય કે અમે તો કરૂપ કહેવાય અને એમાં તમો ભારે ખમ ભવના ભોગ તમે થી કે ભરપૂર જેમ કહી શકાય ભવ્ય ભવના એટલે
સંસાર તમે કહો ભવ્ય સંસારના ભોગ ભોગ એટલે રાજા કહો કારણ કે ઇન્દ્ર રાજા સમગ્ર નગરી જે સ્વર્ગનો ભવ્ય સંસારના ભોગ ભોગ એટલે રાજા અમો જમ જરાથી ત્રાસીએ પુજની તમને ઉપાસીએ તમે અમને વિમુખ રાજા હું તમને પુત્રી સમાન અમે કે અમો જમ જરાથી ત્રાસી જરા એટલે વૃદ્ધાવસ્થા અમે વૃદ્ધાવસ્થાની અંદર દુઃખ ત્રાસી એટલે દુઃખ સહન કર્યું પૂજની તમે કહે કે અમારા પૂજની કહેવા પૂજવાને લાયક કહેવા યોગ્ય તમને ઉપાસ અમે કહે કે તમારી ભક્તિ કરીએ ઉપાસના કરીએ છીએ અને હું એ કે તમને પૂજવા લાયક છું ભક્તિ અને ઉપાસના કરવા લાયક હોવાના કારણે તમે અમને ભીમક રાજા હું તમને પુત્રી સમ ભીમક રાજાની હું પુત્રી ભીમક રાજા અને તમે હું તમારી પુત્રી સમાન ગણા ત્યારે એવું કહીને ભર્યા ચક્ષ લાજ્યા દેવ થયા પ્રત્યક્ષ ઇન્દ્ર વરુણ વહીન જમરાય સોભ્યો મંડપ જે જે થાય આવું કહી અને આંખની અંદર શરમ આવવાના કારણે દેવો પ્રત્યક્ષ પ્રત્યક્ષ એટલે પ્રત્યક્ષ દેવો પ્રત્યક્ષ એના સમક્ષ ઉપસ્થિત થયા શરમના કારણે ત્યારે ઇન્દ્ર વરુણ વહની જમરા સોભ્યો મંડપ જે જે થાય હવે આવું કીધું એટલે આંખોની અંદર શરમ આવ્યું શરમ આવતાના કારણે દેવો પ્રત્યક્ષ દેખાય છે ત્યારે ઇન્દ્ર વરુણ વહની વહની એટલે અગ્નિ કહેવાય ત્યારે રાજાએ ગમે તો વિદ્યાર્થી
આપણે આ ભાગ અહીં સુધી રાખી તમે જે આપણે ભણાવેલું છે તેનું ઘરે વાંચન કરજો. અસ્તુ જય હિન્દ.